ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં। આજે આપણે બનાવીશું તહેવારોમાં નાસ્તા માટે ફરસાણની દુકાન જેવી ટેસ્ટી એવી લસણ ડુંગળી વગરની શેઝવાન સેવ અને સાથે શેઝવાન ગાંઠિયા બનાવીશું। તો તમે જો એક જેવી જ સેવ અને ગાંઠિયા ખાઈને કંટાળ્યા હોય તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો। ખાસ કરીને બાળકોને તો બહુ જ ભાવશે। અને હા, જો તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય અને રેસીપીઓ ગમતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, એટલે નવી નવી રેસીપીના તમને નોટિફિકેશન આવે। તો ચાલો બનાવીએ શેઝવાન સેવ અને ગાંઠિયા। તો પહેલાં આપણે એક ચટણી તૈયાર કરીશું ટમેટાં અને લાલ મરચાંની। તો એના માટે મેં અહીંયા 8 જેટલા સૂકા કાશ્મીરી લાલ મરચાં લીધા છે। તો આ મરચાંથી કલર સારો આવશે, સાથે તમારું સેવ કે ગાંઠિયા તીખા પણ નહીં થાય। તો આ જ મરચાં તમારે લેવાના। તો મરચાંના ઉપરનો ભાગ કાઢી લીધો ડીટિયા, અને એને ગરમ પાણીમાં 2 થી 3 મિનિટ જેવા પલાળી દઈશું, એટલે માટીનો ભાગ મરચાંમાંથી નીકળી જાય। અને હવે મેં અહીંયા 2 નાના એવા ટમેટાં અને લાલ હોય એવા લીધા છે। ઉપરનો ભાગ કાપી આ રીતે સાઈડ કટ કરી દઈશું। એક આ રીતે તપેલીમાં ટમેટાને મૂકીશું, એમાં મેં 1 કપ જેટલું ગરમ પાણી ઉમેર્યું છે। મરચાં પણ સારી રીતે ધોવાઈ ગયા, માટીનો ભાગ નીકળી ગયો, એને પણ આપણે આ રીતે પેનમાં ઉમેરીશું। થોડું મેં વધારે પાણી ઉમેર્યું છે, અને હવે આપણે એને ગેસ પર 5 મિનિટ જેવું ઉકાળીશું। તો 5 મિનિટ પછી આ રીતે તમે જોશો તો ટમેટાં આ રીતે એની સ્કિન નીકળવા લાગશે, મરચાં પણ ફૂલી ગયા છે। આપણે એને ઠંડુ થવા દઈશું। તો અહીંયા તમે ઢાંકીને પણ 5 મિનિટ જેવું એને બાફી શકો છો। તો ઠંડુ થઈ ગયું છે। આપણે આ રીતે મિક્સર જારમાં મરચાંને પાણી નિતારી આ રીતે મિક્સર જારમાં ઉમેરીશું, સાથે ટમેટાની આ રીતે છાલ ઉતારી અને એના આ રીતે 4 ટુકડા કરી લઈશું। આ જ રેસીપી જો તમારે આદુ અને લસણ વાપરીને બનાવવી હોય તો સાથે સાથે તમારે આ જ પાણીમાં લસણ અને આદુને પણ બાફવા મૂકી દેવાના। તો આ રીતે મેં ટમેટાના ટુકડા કરી પેસ્ટ બનાવી લીધી છે, એકદમ સ્મૂથ બનાવવાની। અને હવે આપણે એમાં 3 નાની ચમચી તેલ, 1/2 ટીસ્પૂન મીઠું કે પછી સ્વાદ પ્રમાણે, 1/2 ટીસ્પૂન મેં અહીંયા સફેદ મરીનો પાવડર લીધો છે, તમે કાળા મરીનો પાવડર પણ લઈ શકો, માત્ર કલર બદલાશે, સ્વાદમાં કોઈ ફેર નહીં પડે। 1/2 ટીસ્પૂન સૂંઠનો પાવડર, ડ્રાય જિંજર પાવડર। જો તમે આદુની પેસ્ટ બાફવા સાથે વાપરી હોય તો તમારે સૂંઠનો પાવડર નહીં ઉમેરવાનો। 3 મોટી ચમચી જે આપણે ખાઈએ એ મેં ટમાટો સોસ ઉમેર્યો છે, એ પણ લસણ ડુંગળી વગરવાળો એવો વાપર્યો છે। 1 થી 2 ટીસ્પૂન ચીલી સોસ કે પછી તીખું મરચું તમે જે ઘરમાં ખાતા હોય એ 1 થી 2 ટીસ્પૂન કે તીખાશ તમારે જેવી જોતી હોય એ રીતે ઉમેરી અને એકવાર મિક્સરમાં આપણે એને સારી રીતે બ્લેન્ડ કરી લઈશું, એટલે બધી સામગ્રીઓ એક સરખી મિક્સ થઈ જશે। હવે એક બાઉલ લેશું અને એમાં આપણે 4 કપ ચણાનો લોટ બેસન લેશું। તો મેં અહીંયા બેસન જ લીધો છે, તમે ઘરનો ચણાનો લોટ દળાવીને વાપરતા હોય તો એ પણ લઈ શકો છો। તો આપણે અડધાના ગાંઠિયા બનાવી રહ્યા છીએ, અડધા ભાગના આપણે સેવ બનાવી રહ્યા છીએ। તો પેસ્ટ મેં એકદમ સ્મૂથ પીસી લીધી છે, તમે જોઈ શકો છો। તો આવી પેસ્ટ છે, અને હવે આપણે આ ચણાના લોટમાં થોડી થોડી કરીને પેસ્ટ નાખવાની છે। તો અમુક ટાઈમે તમને વધારે જરૂર પડે, અમુક ટાઈમે ઓછું પડે, બેસનની ક્વોલિટી ઉપર પણ ડિપેન્ડ છે, પણ એકસાથે બધું જ પેસ્ટ નથી ઉમેરવાની। તો આ રીતે મેં 4 ચમચી જેટલું ઉમેર્યું, મિક્સ કરીશું, અને જરૂર લાગે એમ થોડું થોડું આપણે ઉમેરતા જઈશું અને મિક્સ કરતા જઈશું। તો અહીંયા ખાસ ધ્યાન રાખવાનો છે, આ લોટ છે એ આપણે રોટલીનો જેવો લોટ હોય એવો સેવ અને ગાંઠિયાનો લોટ બાંધીશું। તો મિક્સ કરીશું, થોડી પાછી ઉમેરી દેશું, અને જે પેસ્ટ બચી જાય એ તમે કોઈ પણ શાકની ગ્રેવીમાં, કોરું શાક પણ વઘારો, કોબીનું કે ગમે તેમાં પણ વાપરી શકો છો। તો આ રીતે લોટ મેં બાંધી લીધો, આટલી પેસ્ટ બચી છે। લોટ પર થોડું અમથું તેલ ઉમેરીશું અને એને થોડો સ્મૂથ કરી લઈશું। તો તમે જોઈ શકો છો કેવો મેં લોટ બાંધ્યો છે, રોટલીના લોટ કરતાં થોડો ઢીલો એવો લોટ છે। લોટ આપણો સેવ ગાંઠિયાનો તૈયાર છે। તો અહીંયા મારી પાસે આ પિત્તળનો સંચો છે, એને આપણે પહેલાં તેલથી ગ્રીસ કરી લઈશું। તો મેં 2 રિંગ કાઢી છે, એક ગાંઠિયા માટે અને એક સેવ માટે। તો પહેલાં આપણે સેવવાળી રિંગ મેં ફિટ કરી છે, તો પહેલાં સેવ પાડીશું અને ગાંઠિયા પાડીએ ત્યારે આ રિંગ આપણે ફિટ કરીશું। તો એ સ્ટેપ હું નહીં બતાવું, માત્ર કેવી રીતે ભરવો એ સેવ માટેનો જ સ્ટેપ બતાવી રહી છું। તો આ રીતે ફિટ કરી દઈશું। તો સંચાને સારી રીતે ગ્રીસ કરી હાથને પણ તેલવાળા કરી લેવાના, અને આ રીતે લોટ તમારે જેટલો ભરવો હોય એટલો ભરી લેવાનો। સંચો પેક કરી દઈશું, અને તેલ મેં ગરમ કરી લીધું છે।
ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું અને મીડિયમ ફ્લેમ પર સંચાથી એક વાર આ રીતે રાઉન્ડ ફેરવી લઈશું. તો કેમેરો મારે ઓફ થઈ ગયો તો પહેલું શૂટ મારે બરાબર આવ્યું નથી. તો આ રીતે મેં એક વાર આ તળી લીધું છે અને તમે જોઈ શકો છો તૈયાર છે. એકદમ પરફેક્ટ એવી સેવ બનશે. તો હવે બીજા વારમાં ગેસની ફ્લેમ મીડિયમ ટુ સ્લો સાઈડ રાખીશું ઉપરથી પાડીએ ત્યારે. તો આ રીતે સંચાનો ઉપરથી રાઉન્ડ ફેરવતા જવાનો અને 2 રાઉન્ડ ફેરવવાના. 2 રાઉન્ડ પછી આ રીતે તરત જ ગેસની ફ્લેમ થોડી મીડિયમ હાઈ સાઈડ રાખી અને બે સાઈડથી ફેરવી અડધી મિનિટ જેવું જ તમારે એને ફ્રાય કરવાનું. તો આ રીતે સેવ તૈયાર છે. તો સેવવાળી રીંગનો લોટ પૂરો થઈ જાય ત્યાં સુધી હું સેવ પાડી લઈશ અને પછી જેવું ખાલી થાય એટલે હું જે ગાંઠિયાવાળી રીંગ છે એને હું તેલવાળી ગ્રીસ કરી લઈશ અને પછી આપણે ગાંઠિયા પાડીશું. ગાંઠિયાવાળી રીંગ મેં ફિટ કરી લીધી છે. ગેસની ફ્લેમ સ્લો કરી 1 થી 2 રાઉન્ડ ગાંઠિયાના બેટરના આ રીતે ફેરવીશું અને પછી આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખી એક સાઈડ 1 મિનિટ પાછું આપણે ફેરવી બીજી સાઈડ 1 મિનિટ જેવું અને ક્રિસ્પી થાય ત્યાં સુધી આ રીતે તળવાનું અને એને કિચન પેપર પર કાઢી લઈશું. તો એક જ બેટરથી મેં સેવ અને ગાંઠિયા શેઝવાન સેવ અને શેઝવાન ગાંઠિયા બનાવ્યા છે. હલકા ઠંડા થવા દઈશું અને પછી આ રીતે તમે કોઈ એરટાઈટ કાચની બોટલમાં થોડું આ રીતે તોડી લેવાનું અને પછી તમારે એને સ્ટોર કરવાનું. તમે આ ગાંઠિયા અને સેવને 10 થી 15 દિવસ સુધી ખાઈ શકો છો. જો તમે ક્યારેય આ રીતે શેઝવાન સેવ અને ગાંઠિયા ન બનાવ્યા હોય તો જરૂરથી બનાવજો. બાળકોને તો ખૂબ જ ભાવશે. તો તમને આ રેસીપી કેવી લાગી? જો રેસીપી ગમી હોય તો આ રેસીપીને લાઈક કરજો, વિડીયોને શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. તો આ રેસીપી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે મારી રેસીપી કેવી લાગી. થેન્ક યુ ફોર વોચિંગ.